गुड मॉर्निंग टू ऑल फ्रेंड्स। हूँ HS पटेल हाई स्कूल नो शिक्षक, आंकड़ाशास्त्र विषय नो शिक्षक, नीलकंठ जे बारोट, धोरण 12 कॉमर्स HS पटेल हाई स्कूल ना धोरण 12 कॉमर्स ना विद्यार्थियों हार्दिक स्वागत करूँ छू। मित्रों आपणे सेशन नंबर 3 छेले जोयुं, મિત્રો આપણે છેલ્લે ચેપ્ટર નંબર 2 આપણે ભણી રહ્યા છે, સુરેખ સહસંબંધ। એમાં આપણે દાખલા નંબર 6 સુધી, સેશન નંબર 3 માં આપણે દાખલા નંબર 6 સુધી આપણે જોયું। હવે આપણે સેશન નંબર 4 માં દાખલા નંબર 7 જેનો રેફરન્સ છે પીબી વિભાગ F દાખલા નંબર 8। આ દાખલા નંબર 8 મિત્રો બહુ જ મોસ્ટ આઈએમપી દાખલો છે, ઘણી જ મોટી રકમો આપેલી છે, તમે જોઈ શકો છો। મિત્રો આ દાખલા નંબર 8 વિભાગ એફ નો પ્રેક્ટિસ બુક નો દાખલો છે, એ પણ હું ત્રણે ત્રણ રીતે ગણવાનો છું। એક જ દાખલો હું ત્રણ અલગ અલગ રીતે ગણીશ, જેથી તમને ખબર પડે કે કઈ આદર્શ મેથડ છે, છતાં પણ બંને સૂત્રોની રીતે આનો જવાબ પોસિબલ છે। तो मित्रों स्टार्ट करिए सेशन नंबर 4। पहला रकम जो है मित्रों दाखला नंबर 7 कंटिन्यूस फॉर्मेट में रेफरेंस से पीबी विभाग एफ दाखला नंबर 8। सूत्र नंबर 3 ની રીતે આ દાખલો પહેલા ગણું છું મિત્રો। 5 માર્ક્સ નો દાખલો છે, બહુ જ મોસ્ટ આઈએમપી દાખલો છે। અહીંયા મેં કૌંસમાં લખેલું છે આદર્શ મેથડ ની રીત। આદર્શ મેથડ ની રીત કેમ, એનું કારણ હું તમને આપું છું પછી। पहला मित्रों टोटल करिए, आपने यहाँ रकम शुरुआत थी मैं लखी नाखी है, कारण कि आपको बहुत समय बगड़े नहीं, एटला माटे रकम अगौ थी मैं लखी नाखी है और जवाबना कॉलम तैयार कर रख्या है, जेथी करीने आपणो समय बचे। तो मित्रों अहीं आपेलू छे जीवन निर्वाह खर्चनो सूचकांक, जेने आपणे एक्स वेरिएबल कहीए छीए, अने वाई वेरिएबल में आपेलू छे मासिक वास्तविक वेतन रुपया में। तो मित्रों તમને ખબર છે આપણે ભણ્યા છીએ પ્રમાણે કે સુરેખ સહસંબંધની થિયરીમાં આર ની પાછળ આપણે કોઈ એકમ લગાડવાનો નથી, કારણ કે સહસંબંધાંક જે આપણને આર સ્વરૂપે જે જવાબ મળે છે સહસંબંધાંકનો, એ એકમ રહિત માપ છે, એની પાછળ એકમ લગાડાતો નથી। તો આ ભૂલ ન કરતા મિત્રો જોઈએ। જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકમાં 180, 190, 210, 220, 240, 250, 260 અને 280 એનો સરવાળો કરીશું મિત્રો। 180, 190, 210, 220, 240, 250, 260 અને 280, ટોટલ 8 ડેટા આપણને આપ્યા છે। હું અહીંયા લખું છું સિગ્મા એક્સ બરાબર 1830। એવી જ રીતે આપણે સિગ્મા વાયનો સરવાળો કરીએ તો 2200, 2100, 1800, 1700, 1600, અગેન 1600, 1500 અને 1400, તો આનો સરવાળો થાય છે 13900। હવે મિત્રો ધ્યાન રાખજો, હું અહીંયા એક્સ બાર અને વાય બાર શોધું છું, પણ પરીક્ષામાં તમે ધારો તો ન શોધો તો પણ ચાલે, પણ અહીંયા સમજવા માટે તો એક્સ બાર ઇઝ ઇક્વલ ટુ સિગ્મા એક્સ અપોન એન 1830ના છેદમાં 8, કારણ કે આપણને નંબર ઓફ ઓબ્ઝર્વેશન 8 આપ્યા છે, ગણો જો 1 2 3 4 5 6 7 8 બરાબર છે, તો અને અહીંયા લખીશું વાય બાર ઇઝ ઇક્વલ ટુ સિગ્મા વાય અપોન એન 13900 ના છેદમાં 8। પહેલાં વાય બાર કરીએ તો આપણને મળશે
1737.5। मित्रों आ एक्स बार ने वाई बार नी कोई जरूर नहीं कारण के आपणे सूत्र नंबर 3 नी रीते दाखलो गणीए छे। तो पण एक्स बार ने वाई बार हूँ एटला माटे करूँ छूं के ज्यारे आ ज दाखलो आपणे सूत्र नंबर 1 नी रीते गणीशुं त्यारे आपणे एक्स बार ने वाई बार नी जरूर पड़शे। एटले एडवांस में आपणे आ पगलू लई रह्या छे। 228.75। तो मित्रों आने हूँ रेड अंडरलाइन करू छू एक्स बार ने वाई बार ने अने अहीं नीचे थी आपणे दाखलानी शुरुआत करीशुं। आ एक्स बार ने वाई बार सूत्र नंबर 1 अने सूत्र नंबर 2 में कोई ज जरूर नथी, फक्त एक्स बार अने वाई बार नी जरूर पड़शे आपणने सूत्र नंबर 1 में। पण क्यूँ आदर्श सूत्र छे ए जोवा माटे एक्स बार ने वाई बार जरूर पड़ी शके छे, अथवा तमे वर्बली भी एनी गणतरी करीने एटले के मौखिक रीते एनी गणतरी करीने पण निर्णय लई शको छो एक्स बार अने वाई बार ना आधारे के आदर्श मेथड सूत्र नंबर 1 नी छे, सूत्र नंबर 2 नी छे के पछी सूत्र नंबर 3 नी छे। तो मित्रों सूत्र नंबर 3 में तो एक्स बार ने वाई बार जोवानी जरूर नथी, एक्स वेरिएबल अने वाई वेरिएबल ना डेटा सामान्य रीते जो संख्यात्मक दृष्टिए घणी मोटी संख्या में आपेला होय, खूब ज मोटी संख्या होय, तो तमे यूवी नी मेथड एटले के सूत्र नंबर 3 नी रीत जेने आपणे टूंकी रीतनुं सूत्र कहीए छीए ए रीते पण दाखलो गणी शको छो। तो मित्रों स्टार्ट करीए छीए दाखलो। यूवी नी मेथड थी सौथी पहेलू कॉलम आपणो जवाबमां आवशे यू, अने यू माटे अहींया प्री डिफाइन करवू पड़शे एक्स माइनस ए अपॉन सी एक्स। અહીંયા હું સી એક્સ લઉં છું મિત્રો કારણ કે અહીંયા એક સરખું લોજિક બંધ બેસે છે, જોજો ધ્યાનથી। સી એક્સને આપણે કહીએ છીએ સાયકલ ઓફ વેરિયેબલ એક્સ, સી વાયને કહીએ છીએ સાયકલ ઓફ વેરિયેબલ વાય। સી એક્સનો મતલબ એવો થાય છે કે એક્સ વેરિયેબલના તમામે તમામ પ્રકારના જે ડેટા છે એ ડેટામાં કોઈ એક સર્વસામાન્ય સંખ્યા વડે આ બધા જે ડેટા છે એ ભાગી શકાતા હોય, વિભાજ્ય હોય, કાં તો કોઈ એક સંખ્યાના ગુણકમાં આવતા હોય બધા ડેટા। તો જો મિત્રો 180/10 કરીએ આપણે, બરાબર 18 થાય છે, પછી 190/10 કરો તો 19 થાય, 210/10 કરીએ તો 21 થાય, 220/10 કરીએ તો 22 થાય, 240/10 24, અહીંયા 25, 26 અને 28। તો મિત્રો CX અને CY ના માધ્યમથી તમારે શું કરવાનું છે, ડેટાને નાના કરવાના છે। એટલે આપણે એક્સ વેરિયેબલને યુ વેરિયેબલમાં ટ્રાન્સફર કરીએ છીએ કારણ કે એના ઉપયોગ વડે આપણે અવલોકનોની કિંમતોને નાની કરીશું જેથી કરીને ગુણાકાર અને ભાગાકારમાં આપણને સરળતા પડે। એટલા માટે જ સૂત્ર નંબર 3 ની રીતને ટૂંકી રીતનું સૂત્ર કહ્યું છે। તો અહીંયા હું સી એક્સ બરાબર અહીંયા લખીએ છીએ કે આપણે સી એક્સ બરાબર લઈશું 10 અને એ એટલે કે એક્સ વેરિયેબલમાંથી ધારેલો મધ્ય। હવે મારા નિયમ પ્રમાણે મેં તમને કીધું એ પ્રમાણે કે હું આમાંથી સૌથી નાનો ડેટા લઈશ એક્સ વેરિયેબલમાં, તમે કોઈ પણ લઈ શકો છો પણ હું નાનો કેમ પ્રિફર કરું છું, સૌથી નાનો ડેટા કાં તો સૌથી નાની કિંમત, કારણ કે યુ કોલમમાં તમારા દરેકે દરેક જવાબ કેવા આવશે, પ્લસમાં આવશે, તો તમને ગુણાકાર યુવીનો જે ગુણાકાર છે અથવા યુ સ્ક્વેરનો જે ગુણાકાર છે એમાં સરળતા પડે। તો એ બરાબર અહીંયા સૌથી નાનો ડેટા છે 180। એવી જ રીતે સી વાય અને બી પણ પ્રીડિફાઇન કરી દઈએ સી વાય। તો અહીંયા જો મિત્રો આ બધી રકમની પાછળ બે બે મીંડા છે, તો આ બધી રકમ 100 વડે વિભાજ્ય છે એટલે 2200/100 કરો તો 22 આવે, 2100/100 કરો એટલે 21 આવે, 1800/100 કરો એટલે 18 આવે, 1700/100, 1600/100, 1600/100, 1500/100, 1400/100। તો આ બધા ડેટા આપણે એની અવલોકનની કિંમતો નાની કરી શકીએ છીએ સાના વડે, વિથ ધ હેલ્પ ઓફ 100 એટલે આપણે એને સી વાય 100 અહીંયા લઈશું। અને બી બરાબર તમને ખબર છે કે વાય વેરિયેબલમાં ધારેલો મધ્યક તરીકે સૌથી નાની રકમ આમાં કઈ છે 1400, તો આપણે અહીંયા લઈશું 1400।
मित्रों ये भूल ना करता जे 11मा धोरणमां तमे करो छो ए प्रमाणे के आने चढ़ता क्रममां गोठवावानुं एवुं नथी करवानुं अहींया ए 11मा धोरणमां आपणे ज्यारे मध्यस्थ शीखता हता त्यारे आपणे एवुं करता हता के कोई पण डेटाने अवलोकनोनी किंमतोने आपणे चढ़ता क्रममां गोठवी पड़े अहींया एवुं नथी आ आपणुं 12मुं छे तो मित्रों हवे यू नुं कैल्क्युलेशन करीए छे एक्स माइनस ए अपॉन सी एक्स ए अने सी एक्स एक सरखा रहेशे एटले तमारे मगजमां कंठस्थ राखवाना छे 180 अहींया हूँ फूटपट्टी मूकी दऊं छूं एटले तमने समस्या ना थाय कारण के अत्यारे आपणे कॉन्सन्ट्रेशन आपवानुं छे एक्स वेरिएबल तरफ 180 माइनस एक वार आपणे जोवानुं छे एनी वेल्यू कई लीधी छे आपणे 180 तो अहींया लईशुं माइनस 180 छेदमां 10 तो अहींया आवशे 0 पछी 180 माइनस 180 छेदमां 10 આપણે એને m પ્લસ માં લઈશું કારણ કે આપણે સરવાળો કરવાનો છે 0 પછી 190 માઈનસ 180 છેદમાં 10 આપણે એને m પ્લસ માં લઈશું એટલે આવશે 1 પછી 210 માઈનસ 180 છેદમાં 10 m પ્લસ માં લઈશું એટલે આવશે 3 220 માઈનસ 180 છેદમાં 10 એટલે આવશે 4 240 માઇનસ 180 છેદમાં 10 એમ પ્લસમાં લઈશું એટલે આવશે 6 250 માઇનસ 180 છેદમાં 10 એમ પ્લસમાં લઈશું એટલે આવશે 7 જો તમારા ડેટા કેટલા નાના થતા જાય છે મિત્રો 260 માઇનસ 180 છેદમાં 10 એટલે એમ પ્લસમાં લઈશું તો આવશે 8 280 માઇનસ 180 છેદમાં 10 એટલે આવશે 10 આનું ટોટલ મારીએ મિત્રો કારણ કે સિગ્મા યુનું ટોટલ આપણને સૂત્રમાં જોઈશે તો ટોટલ માટે એમઆરસીનું બટન દબાવીશું એટલે ટોટલ આવશે 39 હવે એવી જ રીતે જે કેલ્ક્યુલેશન આપણે યુ માટે કર્યું એવું જ કેલ્ક્યુલેશન બી માટે કરીશું પણ બી અને સીવાયનું લોજિક અલગ છે જે અહીંયા લખ્યું છે સીવાય બરાબર 100 લીધા છે અને બી બરાબર 1400 તો આ આપણે મગજમાં કંઠસ્થ રાખવાનું છે દર વખતે 1400 અને 100 રિપીટ થશે પણ આ રકમ આપણી વાય વેરિયેબલની બદલાતી જશે તો અહીંયા 2200 માઇનસ 1400 છેદમાં 100 8 2100 માઇનસ 1400 છેદમાં 100 7 જેમ જેમ પ્રેક્ટિસ કરતા જશો મિત્રો એમ એમ તમારી માટે બહુ ઇઝી થતું જશે અને સ્પીડ પણ વધતી જશે પેલું કહે છે ને પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ એના જેવું છે સોળસો માઇનસ 1400 ભાગ્યા 100 તો આવશે 2 સોળસો માઇનસ 1400 ભાગ્યા 100 2 તમને એવું થાય મિત્રો અહીંયા પણ 1600 ને અહીંયા પણ 1600 તો સર તમે બીજી વાર કેમ કેલ્ક્યુલેશન કર્યું તમે ડાયરેક્ટ લખી ના શકો ના મિત્રો મારે સરવાળો કરાવવાનો છે અને અત્યારે હું મેમરીમાં ઇનપુટ મેમરીમાં હું આઉટપુટના જે પરિણામ છે એ મેમરીમાં હું સ્ટોર કરાવું છું એટલે મારે ગણતરી ભલે ડેટા સરખા હોય તો પણ કરાવવી પડે બરાબર છે 1400 માઇનસ 1400 ભાગ્યા 100 0 તો જીટી કરીશું એટલે કે ટોટલ કરીશું એમઆરસી તો આવશે સિગ્મા વી બરાબર 27 મિત્રો હવે આ બંનેનો ગુણાકાર યુ અને વી બંનેનો ગુણાકાર તો અહીંયા 0 ઇન્ટુ 8 એમ પ્લસમાં લઈશું 0 7 એકુ 7 ધ્યાન બહુ જ રાખવાનું છે આપણું ધ્યાન આડોઅડું ના જવું જોઈએ 4 તારી 12 આ બંનેનો ગુણાકાર 6 દુ 12 7 દુ 14 8 એકુ 8 અને 10 0 0 7 પ્લસ 12 પ્લસ 12 પ્લસ 12 પ્લસ 14 પ્લસ 8 તો અહીંયા થશે સિગ્મા યુવી બરાબર 65 યુ સ્ક્વેર કરીએ મિત્રો તો 000 અહીંયા ધ્યાન આપવાનું છે આપણે હું અહીંયા આંગળી મૂકું છું 1 1 1 3 3 9 4 4 16 6 6 36 7 7 49 8 8 64 અને 10 10 100 તો સિગ્મા યુ સ્ક્વેર આપણને મળશે પ્લસ કરીએ
एक प्लस नौ प्लस सोल प्लस छत्रीस प्लस फोर नाइन चौसठ प्लस सौ तो आवश्यक 275। वी स्क्वायर करिए तो वी स्क्वायर छे अठ अठ्यू चौसठ सत्यू सत्यू ओगणपचास चार चौक सोल त्रण तारी नौ बे दू चार बे दू चार एक एकू एक ने जीरो। मित्रों ध्यान तमारू आ कॉलम पर ज होवू जोईए, न खबर पड़े तो त्यां तमारे आंगळी मूकी राखवानी छे, कारण के जो बीजा कोई डेटा ने तमे स्क्वेर कर्यो तो तमारा बधा जवाब खोटावा मळशे त्यांथी, एटले तमने पूरता मार्क्स नहीं मळे परीक्षा में। तो परीक्षा में ध्यान चोक्कसपणे राखवानुं छे, आपणे कॉन्सन्ट्रेशन राखवानुं छे आपणे, कारण के आवा दाखलाओं में कॉन्सन्ट्रेशन की खूब ज जरूर रहती होय छे। हवे मित्रों सूत्र लखो छू आर बराबर, सूत्र हवे कंठस्थ होवा जोईए आपणे, आर बराबर एन इंटू सिग्मा यूवी माइनस सिग्मा यू इंटू सिग्मा वी अपॉन वर्गमूल में एन इंटू सिग्मा यू स्क्वेर माइनस सिग्मा यू नो होल स्क्वेर इंटू वर्गमूल में एन इंटू सिग्मा वी स्क्वेर माइनस सिग्मा वी नो होल स्क्वेर। मित्रों अहीं सी वाय अपॉन सी एक्स के सी एक्स अपॉन सी वाय गुणाकार संबंध में लेवाना नथी, ए आपणे सुरेख नियत संबंध में लेता था, कारण के एमां आपणे बी शोधता था, अहीं आपणे सहसंबंधांक शोधीए छे, तो अहीं सी एक्स अपॉन सी वाय लेवाना नथी। मित्रों दाखला तरफ आगळ वधीए आपणे, तो एन बराबर केटला छे, नंबर ऑफ ऑब्जर्वेशन हूँ अहीं लखी दऊं छूं, एन बराबर आठ, एटले के अवलोकन की संख्याओं आठ आपेली है, तो आठ गुणिया सिग्मा यू वी जे आप शोधिया है पांसठ, सिग्मा यू इंटू सिग्मा बी, सिग्मा यू है थ्री नाइन और सिग्मा बी है सत्यावीस, ये बने गुणाकार छेद में वर्गमूल में आठ गुणिया सिग्मा यू स्क्वेर जे आप शोधिया है 275 અને સિગ્મા યુ નો હોલ સ્ક્વેર। આમાં બહુ તકલીફ થાય છે વિદ્યાર્થીઓને, સિગ્મા યુ સ્ક્વેર એટલે 275 લખવાના છે, અને સિગ્મા યુ નો હોલ સ્ક્વેર એટલે પાછા 275 નો સ્ક્વેર નથી લખવાનો, સિગ્મા યુ જે અહીંયા શોધેલા છે આપણે કોલમ નંબર 3 માં એનો સ્ક્વેર કરવાનો છે આપણે। ઓકે તો ખૂબ જ ધ્યાનપૂર્વક ગણતરી કરવાની છે, નીચે હું ગણતરી કરું છું જગ્યાના અભાવે, આઠ ગુણ્યા વર્ગમૂળમાં આઠ ગુણ્યા સિગ્મા વી સ્ક્વેર એટલે 147 અને સિગ્મા વી નો હોલ સ્ક્વેર એટલે સિગ્મા વી આપેલા છે 27 એનો સ્ક્વેર। તો મિત્રો ગણતરી કરીશું, આઠ ગુણ્યા 65 તો આવશે 520, 39 ગુણ્યા 27 એટલે આવશે 1053, છેદમાં 8 ગુણ્યા 275 એટલે આવશે 2200 અને 39 નો સ્ક્વેર એટલે આવશે 1521। આઠ ગુણ્યા 147 આનું કેલ્ક્યુલેશન આપણે કરીએ છીએ 1176 છે મિત્રો, અને 27 ગુણ્યા 27 એટલે આવશે 729। અહીંયાથી કેલ્ક્યુલેશન કન્ટિન્યુ રાખીશું આપણે, 520 માઇનસ 1053 એટલે આવશે માઇનસ 533 ના છેદમાં વર્ગમૂળમાં 2200 માઇનસ 1521 679 વર્ગમૂળમાં ગુણ્યા 1176 માઇનસ 729 એટલે 447 વર્ગમૂળમાં લખીશું, હજુ વર્ગમૂળમાં આપણે સોલ્યુશન કર્યું નથી, માઇનસ 533 માઇનસનું ચિહ્ન જતું ના રહે ધ્યાન રાખજો, કેટલીક વખત વિદ્યાર્થીઓ માઇનસનું ચિહ્ન
ઉતાળમાં ઉતાળમાં કાઢી નાખે છે કાં તો ભૂલી જાય છે લખવાનું, તો આરનો જવાબ પ્લસ આવે છે. પરીક્ષામાં ટેન્શનને કારણે હોય કે પછી હડબડાડીમાં હોય, પણ એવું નથી કરવાનું મિત્રો. કારણ કે જો તમારો આન્સર ખોટો આવ્યો તો તમને ફક્ત સ્ટેપના માર્ક મળશે, એક માર્ક સીધો પાંચમાંથી કપાઈ જશે. તો ધ્યાન રાખજો, બધી રીતે વ્યવસ્થિત થવું જરૂરી છે. 447નું વર્ગમૂળ કર્યું તો આપણને મળ્યા 21.14. હવે 679નું વર્ગમૂળ કરીએ એટલે આપણને મળશે 26.06, કારણ કે ત્રીજો ડિજિટ 7 છે એટલે લખીશું 26.06. પણ ગુણાકાર કરીએ મિત્રો તો 26.06 × 21.14 એટલે એનો ગુણાકાર -533ના છેદમાં 550.84. 4 ડિજિટ આપણે લખી દઈએ છીએ, 533 માઇનસમાં છે છેદમાં 550.84 એટલે આપણો જવાબ આવે છે -0.9674. તો અહીંયા લખું છું પહેલાં -0.9674, અને આપણે કન્વર્ટ કરીએ બે ડિજિટમાં તો આવે -0.57. આપણો કયો જવાબ આવ્યો? સુરેખ સહસંબંધ એટલે કે સહસંબંધાંક. તો મિત્રો આપણો આન્સર છે. હવે આમાં અર્થઘટન લખવું હોય તો આપણે શું અર્થઘટન લખી શકીએ? તો મિત્રો અર્થઘટન હું અહીંયા જગ્યા નથી એટલે કદાચ બીજા કોઈ દાખલામાં લખીશ આનું અર્થઘટન, પણ હું તમને અર્થઘટન વર્બલી કહી દઉં છું કે માઇનસ છે એટલે તો ઋણ સહસંબંધ આવે એ કન્ફર્મ, પણ 0.97 છે એટલે અહીંયા મેં તમને અર્થઘટનનું ક્લાસિફિકેશન આપેલું કે જ્યારે 0.76 થી 0.99 વચ્ચે આવે તો અહીંયા જો 0.76 થી 0.99 વચ્ચે છે તો એને આપણે શું કહીશું? વધુ ગાઢ સહસંબંધ, પણ કેવો? ઋણ. તો આપણે લખવાનું છે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંક અને માસિક વાસ્તવિક વેતન વચ્ચે વધુ ગાઢ ઋણ સહસંબંધ જોવા મળે છે. ક્લિયર? એ હું અર્થઘટન બીજા દાખલામાં લખું છું. મિત્રો અહીંયા આપણે આદર્શ મેથડ, ધ્યાન રાખજો અહીંયા મેં લખેલું છે આદર્શ મેથડ, સૂત્ર નંબર 3ની રીત હું પૂર્ણ કરું છું. એ જ દાખલો હું બીજી મેથડથી ગણીશ. તો અહીંયા દાખલા નંબર આઠ રેફરન્સ પીબી સેમ એક્ઝામ્પલ મેં અહીંયા પેન્સિલથી લખેલું છે કે સેમ એક્ઝામ્પલ છે, 5 માર્ક્સનો છે, પણ એ જ એક્ઝામ્પલ દાખલા નંબર 8 વિભાગ એફનો એ સૂત્ર નંબર 2ની રીતે હું ગણું છું. મિત્રો આ આદર્શ મેથડ નથી, કારણ કે આ ડેટા ઘણા મોટા છે એટલે એ ડેટાને નાના કરો તો તમારો દાખલો ફટાફટ થઈ જાય છે, બરાબર છે? તો હું સૂત્ર નંબર 2ની રીતે સેમ એક્ઝામ્પલ ગણું છું જે દાખલા નંબર 7માં મેં ગણ્યો હતો. એ જ દાખલો છે પીબી વિભાગ એફ દાખલા નંબર 8, પણ હું સૂત્ર નંબર 2ની રીતે ગણું છું. હવે સૂત્ર નંબર 2ની રીતે તમારે કંઠસ્થ રાખવાનું છે કે જવાબમાં કેટલા કોષ્ટક આવે? 3. સૂત્ર નંબર 3ની રીતે જવાબમાં કેટલા કોષ્ટક આવે? 5. અને સૂત્ર નંબર 1ની રીતે જવાબમાં કેટલા કોષ્ટક આવે? 4. એટલે એ બહુ ધ્યાન રાખજો, આ તમને કંઠસ્થ હોવું જરૂરી છે. તો મિત્રો સ્ટાર્ટ કરીએ સૂત્ર નંબર 2ની રીત. તો સૂત્ર નંબર 2ની રીતે મારે અહીંયા સિગ્મા એક્સ અને સિગ્મા વાય કરવાની જરૂર નથી, પણ છતાં પણ હું સિગ્મા એક્સ અને સિગ્મા વાય કરું છું, સોરી સિગ્મા એક્સ અને સિગ્મા વાયની મને જરૂર પડશે, બરાબર છે? સૂત્રમાં તો સિગ્મા એક્સ અને સિગ્મા વાય કરેલા છે. જો સિગ્મા એક્સ એ 1830 પાછલા દાખલામાંથી આપણે ડેટા કલેક્શન કરીએ છીએ અને સિગ્મા વાય છે 13900, કારણ કે સેમ દાખલો છે. એક્સ બાર અને વાય બારની કોઈ જરૂર નથી, છતાં પણ આપણે શોધેલા છે એક્સ બાર છે 228.75 અને વાય બાર છે 1737.5. પણ મિત્રો એક્સ બાર અને વાય બારની આપણને જરૂર ક્યાં પડશે? તો આની જરૂર આપણને સૂત્ર નંબર 1માં પડશે, જે આના પછી હું શીખવાડીશ. તો મિત્રો સ્ટાર્ટ કરીએ સૂત્ર નંબર 2ની રીત. સેમ દાખલો, દાખલા નંબર 8 વિભાગ એફ પીબીનો, અહીંયા સેમ એક્ઝામ્પલ લખેલું છે. એમાં સૌથી પહેલું કોલમ જવાબમાં આવશે એક્સ વાય, એટલે એક્સ અને વાયનો ગુણાકાર, પણ બહુ ધ્યાનથી કારણ કે ડેટા બહુ મોટા છે એટલે 180 ગુણ્યા
2200 આમાં ઉતાવળ કરવાની જરૂર નથી. જુઓ તમે જોઈ રહ્યા છો કેટલા મોટા ડેટા આવે છે, 396,000, પછી 190 × 2100, 399,000, 210 × 1800, 378,000, 220 × 1700, 374,000, 240 × 1600, 384,000, 250 × 1600, 460 × 1500, 390,000, 280 × 1400, 392,000. મિત્રો અને જીટી કરીશું એમઆરસીના બટન દ્વારા તો અહીંયા સરવાળો આવે છે 31,13,000 સિગ્મા એક્સ વાય. હવે એક્સ સ્ક્વેર કરીએ મિત્રો એટલે એક્સ ઇન્ટુ એક્સ કરવાના છે. આનો મિનિંગ થાય છે હું અહીંયા લખી દઉં છું, તમને ખબર જ છે તમે હવે નાના નથી, અને વાય સ્ક્વેર મીન્સ વાય ઇન્ટુ વાય. તો એક્સ સ્ક્વેર 180 × બરાબરનું બટન દબાવીને, સોરી 180 × એમ પ્લસમાં બટન દબાવવાનું છે એનું, તો 32,400. પછી 190 × એમ પ્લસમાં લેવાનું છે કારણ કે આપણે આનો સરવાળો કરવાનો છે, 36,900. 210 × એમ પ્લસમાં લેવાનું છે, 44,100. 220 × એમ પ્લસમાં લેવાનું છે, 48,400. 240 × 240, 57,600. 250 × 250, 62,500. 260 × 260, 67,600. અને 280 × 280, 78,400. તો મિત્રો જીટી કરીશું એનું ટોટલ કરીશું 427,100 સિગ્મા એક્સ સ્ક્વેર, અને એવી રીતે પછી વાય સ્ક્વેર કરીશું. તો વાય સ્ક્વેરના ડેટા ઘણા મોટા આવશે, 2200 × એમ પ્લસ એટલે 48,00,000. બહુ ધ્યાનથી લખાવ પડે છે અહીંયા, 48,40,000 જગ્યા ઓછી છે, થોડું એડજસ્ટમેન્ટ કરજો. 48,40,000, 2100 × 2100 એટલે 44,10,000, 1800 × 1800, 32,40,000, 1700 × 1700, 28,90,000, 1600 × 1600, 25,60,000, 1600 × 1600, અગેન 25,60,000, 1500 × 1500, 2,250,000, અને 1400 × 1400, 1,960,000. આનો સરવાળો કરીશું એમઆરસી દ્વારા તો આવશે 2,47,10,000. જો મિત્રો કેટલા મોટા ડેટા આવે છે જોયા, તમે લખતા પણ અમુક વખત કન્ફ્યુઝ થઈ જાઓ, 2,47,10,000 તમે ભૂલથી જો એવા લખી નાખ્યા કે 24,71,000 તો ખોટું છે, બરાબર. બહુ ધ્યાનથી સમજો, હવે આનું સૂત્ર લખું છું બહુ ધ્યાનથી, આર બરાબર
वर्गमूल में एन इंटू सिग्मा एक्स वाई माइनस सिग्मा एक्स इंटू सिग्मा वाई, अँ हूँ लीटी ने क्रॉस करू छू, एन इंटू सिग्मा सॉरी भूल थी से मेरी सूत्र लखवा में मित्रों, जरा आने इरेज कर दू छू, माफ करजो, आर इज इक्वल टू एन इंटू सिग्मा एक्स वाई माइनस सिग्मा एक्स इंटू सिग्मा वाई छेद में वर्गमूल में एन इंटू सिग्मा एक्स स्क्वेर माइनस सिग्मा एक्स नो होल स्क्वेर गुणिया वर्गमूल में एन इंटू सिग्मा वाई स्क्वेर माइनस सिग्मा वाई नो होल स्क्वेर। तो मित्रों स्टार्ट करिए, एन बराबर तमने खबर है केटला छे, नंबर ऑफ ऑब्जर्वेशन 8, तो अहीं लखी 8, सिग्मा एक्स वाई जे आपणे शोध्या छे 31,13,000, सिग्मा एक्स अने सिग्मा वाई बन्नेनो गुणाकार 1830 × 13,900 छेदमां वर्गमूळमां 8 × σx² सिग्मा एक्स स्क्वेर छे 427,100 माइनस सिग्मा एक्स नो होल स्क्वेर एटले 1830 નો સ્ક્વેર ગુણ્યા વર્ગમૂળમાં 8 × σy² એટલે 2,47,10,000 માઇનસ 13,900 નો વર્ગ, 13,900 નો વર્ગ કરવાનો છે સિગ્મા વાય નો હોલ સ્ક્વેર। તો મિત્રો ગણતરી કરીએ છે, 8 × સ્ટેપ નંબર 2 માં 8 × 31,13,000 સોરી તો આવશે 2,49,004,000 માઇનસ 1830 × 13,900 એટલે આવશે 2,54,37,000 વર્ગમૂળમાં લઈએ સેકન્ડ સ્ટેપમાં 8 × 427,100 એટલે આવશે 34,16,800 અને 1830નો સ્ક્વેર કરીએ તો આવે 33,48,900 ગુણ્યા બીજા વર્ગમૂળમાં વાયનું કેલ્ક્યુલેશન કરીએ તો 2,47,10,000 એટલે આવશે 19,76,000 કેટલી તકલીફ પડે છે જુઓ, અને 13,900નો સ્ક્વેર એટલે આવશે 19,32,10,000 મિત્રો અહીંયા ડેટા લખ્યા છે, આના 2,49,04,000 માઇનસ 2,54,37,000 એટલે આવશે માઇનસ 5,33,000 નીચે વર્ગમૂળનું સોલ્યુશન કરે 34,16,800 માઇનસ 33,48,900 મિત્રો અહીંયા જગ્યાના અભાવને કારણે 67,900 થોડું નજીક લખું છું, અને અહીંયા આવશે 19,76,80,000
माइनस 19,32,10,000 लावसे 44,00,000 છે 44,70,000 તાનું વર્ગમૂળ કાઢી દઈએ મિત્રો માઇનસ 5,33,000 ના છેદમાં પહેલાં આનું વર્ગમૂળ કાઢી દઈએ તો થાય છે 2114.24 શાનું વર્ગમૂળ કાઢ્યું આપણે 44,70,000નું વર્ગમૂળ કાઢ્યું 2114.24 હવે 67,900નું વર્ગમૂળ કાઢીએ તો થાય 260.58 260.58 × 2114.24 એટલે એનો જવાબ આવે છે 550,000 928.66 550,928.66 આપણે લખીએ છીએ 500,000 હવે સોલ્યુશન લઈએ લાસ્ટ માઇનસમાં 533,000ના છેદમાં 550,928.66 એટલે આપણો જવાબ આવ્યો 0.9674 અહીંયા પણ એટલો જ આવતો હતો 0.9674 તો મિત્રો જો આપણે જવાબ મેળવ્યો છે આર બરાબર હું અહીંયા ડાયરેક્ટ જવાબ લખું છું −0.9974 છે એટલે હું આને કન્વર્ટ કરું છું જગ્યાના અભાવે જગ્યા ઘણી ઓછી પડે છે −0.97 એનો આન્સર આવે છે તો મિત્રો આ હતો સેમ દાખલો વિભાગ એફનો દાખલા નંબર 8નો સૂત્ર નંબર 2ની રીતે થયેલો દાખલો જે કેટલો અઘરો પડ્યો લગભગ આપણી 15-20 મિનિટ ગઈ આની પાછળ જો આ જ દાખલો આપણે આદર્શ મેથડ યુવીથી ગણેલો તો આપણો 10 મિનિટમાં દાખલો થઈ ગયેલો હવે આ જ દાખલો હું તમને સૂત્ર નંબર 1ની રીતે સમજાવવા જઈ રહ્યો છું મિત્રો સમજજો બહુ ધ્યાનથી સૂત્ર નંબર 1ની રીતે તો મિત્રો સૂત્ર નંબર 1ની રીત સેમ એક્ઝામ્પલ છે રેફરન્સ પીબી વિભાગ એફ દાખલા નંબર 8 સૂત્ર નંબર 1ની રીત જીવન નિર્વખતનો સૂચકાંક 8 ડેટા છે સિગ્મા એક્સ આપણે કરેલો છે એ જ લખી દઈએ કોપી પેસ્ટ કરીને 1830 અને સિગ્મા વાય જે લખેલા છે 13,900 એક્સ માઇનસ એક્સ બાર પણ મિત્રો આના પહેલાં આપણે શું લખવું પડશે એક્સ બાર અહીંયા ઉપર નાના અક્ષરે લખવો પડશે એક્સ બાર આપણે શોધેલા જો પહેલાં દાખલામાં કેટલા છે 228.75 છતાં પણ એકવાર ફરી કેલ્ક્યુલેશન કરી લઈએ 180 એટલે આપણે ભૂલ ના પડે +190+210+220+240+250+260+280 8 થઈ ગયા ભાગ્યા 1830 ભાગ્યા 8 એટલે 228.75 જ આવે છે બરાબર છે અને ભાઈ બહેન અહીંયા લખી દઈએ નાના અક્ષરે તો ફરી એકવાર કેલ્ક્યુલેશન કરીએ 2200+2100+1700+1600+1600+1500+1400 એટલે 13,900/8 તો આવે છે 1737.5 એ પણ પરફેક્ટ આવે છે મિત્રો ધ્યાન રાખજો કે જો અહીંયા એક્સ બાર અને વાય બારની રીતે દાખલો ગણો છો અને જો તમારો 2 ડિજિટમાં આન્સર નથી આવતો 12 ડિજિટમાં આન્સર આવે છે
પોઈન્ટમાં, તો તમારે એને બે ડિજિટમાં કન્વર્ટ કરી દેવાનો છે. બરાબર છે? તો તમારી ગણતરી સરળ રીતે થશે, નહીં તો તમારી ગણતરી બહુ જ અઘરી થઈ જશે જો 12 ડિજિટ લીધા તો. તો મિત્રો આગળ વધીએ છીએ. એક્સ બાર દરેક વખતે એક સરખા આવશે એટલે મગજમાં કંઠસ્થ રાખવાના છે કે એક્સ બાર બરાબર 228.75 છે. 180 માઇનસ 228.75 અને સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર અહીંયા તમે જે લખો એ 0 જ આવો જોઈએ. હું અહીંયા પહેલેથી જ લખી દઉં છું, આ ધ્યાન રાખજો. આ તમારું વેરિફિકેશન પોઈન્ટ છે. જો સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર અને સિગ્મા વાય માઇનસ વાય બાર બંનેનો જો સરવાળો 0 ના આવ્યો તો તમારી ગણતરીમાં કંઈક ભૂલ છે. એવું બની શકે કે જ્યારે પોઈન્ટ વેલ્યુમાં 12 ડિજિટ અથવા એના કરતાં વધારે આવતા હોય તો 0.001 અથવા 0.01 પણ આવી શકે છે સરવાળામાં, પણ અહીંયા એવું નહીં બને. એમ પ્લસમાં લઈશું એટલે પોઈન્ટમાં આપણે લખવાનું છે, તો ત્યાંથી માઇનસ અને પ્લસ ધ્યાનથી કરવાનું છે. માઇનસ 48.75. -128.75 -37.75 -10 -228.75 એટલે આવશે -18.75 -228.75 એટલે આવશે -8.75 -228.75 આ પ્લસમાં આવશે 11.25 -228.75 આવશે 21.25 પ્લસમાં 260 -228.75 તો આવશે 31.25 280 -228.75 તો આવશે 51.25. મિત્રો MRC કરીએ તો અહીંયા -21.5 જવાબ આવે છે. ફરી એક વખત જોઈએ આપણે કેલ્ક્યુલેશન આખું. 180 માઇનસ 1830 ભાગ્યા 8 કરે 228.75 કંઈક ભૂલ થઈ છે. 180 માઇનસ 228.75 કરીએ, એમ પ્લસમાં લઈએ 48.5 બરાબર છે. 190 માઇનસ 228.75 કરીએ, એમ પ્લસમાં લઈએ 38.75 બરાબર છે. 210 228.75 માઇનસ કરીએ 18.75 માઇનસમાં 220 માઇનસ 228.75 કરીએ તો -8.75 240 -228.75 કરીએ તો 11.25 આવે છે. 250 -228.75 કરીએ તો 21.5 આવે છે. 260 -228.75 કરીએ તો 31.5 ને 280 -228.75 કરીએ તો 51.25 સરવાળો કરીએ. મિત્રો પહેલાં પ્લસનો સરવાળો કરીએ તો 51.25 પ્લસ 31.25 પ્લસ 21.25 પ્લસ 11.25 માઇનસ, આ માઇનસ કરીએ મિત્રો આપણે 8.75 18.75 38.75 અને 48.75 તો મિત્રો 0 જ આવે છે. મારી કંઈક ભૂલ થઈ હશે MRCના કોલમમાં, કાં તો મેમરીમાં કંઈક મારી ભૂલ થઈ હશે, તો અહીંયા 0 આવે છે મિત્રો આન્સર. તમે જોઈ રહ્યા છો. હવે એવી જ રીતે 1737.5 યાદ રાખવાના છે ભાઈ બાર સ્વરૂપે. તો અહીંયા કેલ્ક્યુલેશન કરીએ આપણે. 2200 માઇનસ 1737.5 એમ પ્લસમાં લઈએ 462.50 2100 માઇનસ 1737.5 362.50 પ્લસમાં આવે છે
1800 माइनस 1737.5 आवे छे 62.50। 1700 माइनस 1737.5 तो अबे माइनस में आवशे 37.50 माइनस में। 1600 माइनस 1737.5 એટલે આવશે માઇનસ 137.50। 1600 માઇનસ 1737.5 અગેન માઇનસ 137.50। 1500 માઇનસ 1737.5 તો આવશે 1337.50। અને 1400 માઇનસ 1737.5 તો આવશે માઇનસ 337.50। હવે એમઆરસી કરીએ તો આનું ટોટલ પણ ઝીરો આવે છે। તો મિત્રો સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર ને સિગ્મા વાય માઇનસ વાય બાર આપણે શોધ્યા, હવે આ બંનેનો ગુણાકાર એટલે એક્સ માઇનસ એક્સ બાર અને વાય માઇનસ વાય બાર બંનેનો ગુણાકાર, તો બહુ ધ્યાનથી આ ગુણાકાર કરવાનો છે કારણ કે પોઈન્ટ વેલ્યુ છે અને માઇનસ છે। તો મિત્રો અહીંયા માઇનસ હું લેતો નથી કે આ કારણ કે આપણને ખબર છે કે માઇનસ પ્લસ માઇનસ આવે, બરાબર છે। તો 462.5 ગુણ્યા 48.75 તો અહીંયા આવશે 22,546.88। બે ડિજિટ હું લઉં છું ત્રણ ડિજિટની જગ્યાએ, પછી 362.5 ગુણ્યા 38 પણ આ કેવા આવશે મિત્રો માઇનસમાં આવશે, ધ્યાન રાખજો કારણ કે માઇનસ પ્લસ માઇનસ થાય। 38.75 એટલે આવશે 14,046.88। જો મિત્રો આદર્શ મેથડથી દાખલો નથી ગણતા તો કેટલી તકલીફ પડે છે આપણને, એટલે એ જોવાનું છે તમારે, ગુણ્યા 18.75 તો આવે છે 1,171.88 છે, 1,171.88 છે। પછી આ માઇનસ માઇનસ પ્લસ થાય છે, અહીંયા તો માઇનસ જ આવશે, બરાબર છે। પછી 37.50 ગુણ્યા 8.75 એટલે એનો આન્સર આવશે 328.13। પછી 137.5 ગુણ્યા 11.25 એટલે એનો આન્સર આવશે 1546.88, પણ કેવો માઇનસ, ધ્યાન રાખજો કારણ કે માઇનસ પ્લસ માઇનસ। પછી 137.5 ગુણ્યા 21.25 તો એનો આન્સર આવશે 2921.88, પણ કેવો માઇનસમાં। 237.5 ગુણ્યા 31.25 એનો આન્સર આવશે 7421.88 અને 337.5 ગુણ્યા 51.25 તો એનો આન્સર આવશે 17,296.88, પણ કેવો માઇનસમાં। મિત્રો હવે આનો સરવાળો કરવાનો છે, સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બાર, બહુ ધ્યાનથી સરવાળો કરવાનો છે। 22,546.88 માઇનસમાં 14,046.88 માઇનસમાં સરવાળો છે પણ માઇનસ ઉછીના છે 1000। મિત્રો આ 1171 છે, 11 નથી એટલે ધ્યાન રાખજો 1171 1171.88 એ પણ માઇનસમાં છે।
328.13 પછી 1546.88 માઇનસમાં છે, 2921.88 માઇનસમાં છે, 7000 જો આ માઇનસમાં છે, 7421.88 એ પણ માઇનસમાં છે, અને 17296.88 એ પણ માઇનસમાં છે. એટલે આપણો આન્સર આવે છે 66625.63 પણ કેવા માઇનસમાં. ધ્યાન રાખજો, સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર એટલે અહીંયા ધ્યાન આપવાનું છે. તો 48.75 ગુણ્યા બરાબર, હવે મિત્રો આ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય સ્ક્વેર આવે ત્યાં, એટલે હું અહીંયા માઇનસ નું ચિહ્ન લેતો નથી, બરાબર છે. બે ડિજિટ સુધી હું લઈશ, 56.25 એટલે અહીંયા હું લખીશ 2376.56 એવું લખીશ અહીંયા. પછી 38.75 એટલે 1501.56. પછી 18.75 એટલે આવશે 351.56. 8.75 × 8.75 એટલે આવશે 76.56. 11.25 × 11.25 એટલે આવશે 126.56. 21.25 × 21.25 એટલે આવશે 451.56. 31.25 × 31.25 આવશે 976.56. અને 51.25 × 51.25 એટલે આવશે 2626.56. મિત્રો અહીંયા સરવાળો કરીશું, સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર બરાબર છે. તો MRC બટન દબાવીએ તો અહીંયા મિત્રો શું આવે છે, 8487.5. 8487.5. મિત્રો આ તો બહુ જ મોટું કોલમ આવશે એટલે અહીંયા લીટીની ઓવરરાઇટ એટલે લીટીની બહાર પણ હું લખીશ, જે મને આશા છે કે તમને દેખાતું હશે. તો પહેલી વાર હું લીટીની બહાર લખવા જઈ રહ્યો છું. મિત્રો ધ્યાન રાખજો, સિગ્મા વાય માઇનસ વાય બારનો સ્ક્વેર એટલે આપણે અહીંયા ધ્યાન આપવાનું છે, બહુ જ અગત્યનું. માઇનસને ઇગ્નોર કરવાના છે કારણ કે સ્ક્વેર છે. 462.5 × 462.5 એટલે આવશે 213906. 213906.25 કેટલા મોટા ડેટા આવે છે તમે જોઈ રહ્યા છો. અહીંયા હું બ્લેક બોલ પોઈન્ટથી થોડી લીટી ડાર્ક કરું છું જેથી કરીને ડિફરન્સ પડી શકે. પછી 362.5 × 362.5 એટલે આવે 131,406.25. 62.5 × 62.5 એટલે આવશે 3906.25. અહીંયા ધ્યાન આપવાનું છે 37.5 × 37.5 એટલે 1406.25. પછી 137.5 × 137.5 એટલે 18906.25. અગેન 137.5 × 137.5 એટલે 18906.25.
237.5 ગુણ્યા 237.5 એટલે 56,406.25, અને 337.5 ગુણ્યા 337.5 એટલે 113,906.25. આનું જીટી એટલે કે ટોટલ કરીશું મિત્રો આપણે, તો અહીંયા આવશે 558,750. શું આવ્યું? સિગ્મા વાય માઇનસ વાય બારનો સ્ક્વેર. તો મિત્રો અહીંયા સૂત્ર લખીશું ફાઇનલી આપણે, આર ઇઝ ઇક્વલ ટુ સિગ્મા, અહીંયા એન નહીં આવે મિત્રો, ધ્યાન રાખજો, સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર ઇન્ટુ વાય માઇનસ વાય બાર અપોન વર્ગમૂળમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર ગુણ્યા વર્ગમૂળમાં સિગ્મા વાય માઇનસ વાય બારનો સ્ક્વેર. સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બાર માઇનસ 66,625.03 ના છેદમાં વર્ગમૂળમાં સિગ્મા વાય એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર 8,487.5 ગુણ્યા વર્ગમૂળમાં 558,750 માઇનસ 66,625.03 558,750 ને વર્ગમૂળમાં લઈ લઈએ પહેલા તો આવશે 747.50 લઈ લઈએ આપણે અહીંયા, અને 8,487.5 ને વર્ગમૂળમાં લઈએ તો આવશે 92.13. આ બંનેનો ગુણાકાર કરીશું તો માઇનસ 66,625.03 ના છેદમાં 92.13 ગુણ્યા 747.50 તો અહીંયા આવશે 68,867.175 66,625.03 માઇનસમાં છે, છેદમાં 68,867.175. તો આન્સર આવે છે મિત્રો, જોઈ રહ્યા છો તમે, -0.9674, અને એને આપણે કન્વર્ટ કરીએ બે ડિજિટમાં તો -0.57. તો સહસંબંધાંક આપણને સેમ મળે છે ત્રણે ત્રણ રીતે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ મિત્રો, બહુ જ ધ્યાનથી ગણજો આ દાખલો, -0.97 કારણ કે આદર્શ રીત નથી એટલે વાર લાગે છે, લગભગ આમાં પણ આપણને 20-15 મિનિટનો સમયગાળો ગયો છે. અહીંયા હું ફાઇનલી એનું અર્થઘટન લખું છું, બહુ જ ધ્યાન આપજો, અર્થઘટન અર્થઘટન લખવાની આ જ યોગ્ય પદ્ધતિ છે જે અત્યારે હું લખી રહ્યો છું ફૂલ ફ્લેશમાં. અહીંયા લખું છું આર બરાબર -0.97 મળે છે, જે -1ની ખૂબ જ નજીક હોવાથી હવે આપણે લખવાનું છે એક્સ વેરિયેબલના ડેટાનું શબ્દ, તો હોવાથી જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક અને માસિક વાસ્તવિક વેતન વચ્ચે કેવો સહસંબંધ જોવા મળે છે? વધુ ગાઢ, ગાઢ આમ લખાય મિત્રો, સોરી, વધુ ગાઢ ઋણ
સહસંબંધ જોવા મળે છે. આ આપણું પરફેક્ટ અર્થઘટન. તો મિત્રો, આ હતી આપણી વિભાગ એફનો દાખલા નંબર 8 પીબીનો. ત્રણે ત્રણ રીતો આપણે જોઈ. હવે છેલ્લો દાખલો હું અહીંયા કાર્લ પિયર્સન રીતની રીતનો આ પ્રેક્ટિસ બુકનો છેલ્લો દાખલો કરાવું છું, 5 માર્ક્સનો, જે હું આદર્શ મેથડથી જ કરીશ. ત્રણે ત્રણ મેથડથી હવે આ દાખલો નહીં કરું, ફક્ત આદર્શ મેથડથી હું દાખલો ગણીશ. એટલે અહીંયા હું લખી દઉં છું કે આ એની આદર્શ મેથડ છે. તો મિત્રો, સ્ટાર્ટ કરીએ મિત્રો. દાખલા નંબર 10 કન્ટિન્યુઅસ ફોર્મેટમાં રેફરન્સ પીબી વિભાગ એફ દાખલા નંબર 11 સૂત્ર નંબર 3 ની રીત એટલા માટે કે આદર્શ મેથડ છે. કેમ? કારણ કે અહીંયા જે પ્રશ્નમાં ડેટા આપ્યા છે, અવલોકનની કિંમતો આપી છે, પોઈન્ટમાં છે. જ્યારે પોઈન્ટમાં વેલ્યુ હોય ત્યારે પણ આપણે યુવીની મેથડ લઈ શકીએ છીએ. સૌથી પહેલાં જાણવાનો પ્રયત્ન કરીશું કે આનો સરવાળો શું થાય છે, એટલે સિગ્મા એક્સ અને સિગ્મા વાય. તો 2.12 પ્લસ 2.08 પ્લસ 2.18 પ્લસ 2.20 પ્લસ 2.16 પ્લસ 2.14 પ્લસ 2.10 એટલે આવશે 16.98. મિત્રો, 16.98 ભાગ્યા 8 કરીએ તો પણ પોઈન્ટમાં જ આવશે. જો 2.1225, તો આ દાખલો સ્વાભાવિકપણે સૂત્ર નંબર 1ની રીતે તો થઈ શકવાનું નથી, સૂત્ર નંબર 2ની રીતે પણ થઈ શકે, પણ પ્રોબ્લેમ ક્યાં નડે? પોઈન્ટ વેલ્યુમાં. હવે બીજાનો સરવાળો કરે, 14.5 પ્લસ 10.5 પ્લસ 20 પ્લસ 12.5 પ્લસ 19 પ્લસ 18.5 પ્લસ 14.5 પ્લસ 12, તો આવશે 121.5. હવે મિત્રો, અહીંયા હું સી એક્સ અને સી વાય લઈ રહ્યો છું. એ તમને સી એક્સ બરાબર, સી એક્સ અહીંયા ધ્યાનથી જો, 2.12 બધાના જે પોઈન્ટ પછીના જે ડિજિટ છે આ બધી કિંમતો કેવી આપી છે? દશાંશ પૂર્ણાંક કિંમતો. પણ પોઈન્ટ પછી એમાં કેટલી વેલ્યુ છે જો ધ્યાનથી, કેટલી વેલ્યુ છે? 2. બે ડિજિટ જોવા મળે છે, 2.12, 2.08, 2.18, 2.20, 2.16, અહીંયા 2 છે, 2.14, 2.10. અને બધામાં જે છેલ્લો ડિજિટ છે ને એ બેકી સંખ્યામાં છે. જો 2, 8, 8, 20 અને 0, 6, 4 બધા ઇવન નંબર છે. તો એવા સંજોગોમાં આપણે શું અહીંયા લેવાનું છે? 0.02 લેવાનું છે. કેમ સમજાવું તમને? 2.12 ના છેદમાં ધ્યાન આપજો, 0.02 લઈએ તો આ 106 થઈ જાય. ભલે આપણો ડેટા મોટો થાય છે, ધ્યાન આપજો. કાં તો તમે એવું પણ કરી શકો કે 2.12 ના છેદમાં 0.01 પણ લઈ શકો, તો 212 થશે. બરાબર, પહેલાં મેં ડેટા નાના કરી નાખ્યા કારણ કે બધા બેકી સંખ્યામાં છે. જો 2, 8, 8, 0, 0, 6, 4, 0 એટલે પાછળનો જે ડિજિટ છે બીજા નંબરનો પોઈન્ટ પછીનો એ તમે 2 વડે ભાગી શકો છો, વિભાજ્ય રીતે. બરાબર, અને અહીંયા 2 પોઈન્ટ છે એટલે આપણે અહીંયા પોઈન્ટ પછી 2 વેલ્યુ કમ્પલસરી લેવી પડે એને નાના કરવા માટે. અને એ બરાબર આપણે લઈશું ધારેલો મધ્યક, એક્સ વેરિયેબલમાંથી. આપણો એક્સ વેરિયેબલ છે અને આપણો વાય વેરિયેબલ છે,
तो x वेरिएबल માંથી સૌથી નાની કિંમત હું લઈ લઉં છું, સૌથી નાની કિંમત કઈ છે 2.08, 2.10 નહીં 2.08, ના એ પણ નહીં 2, તો અહીંયા લઉં છું 2। અહીંયા તમે 2 ના છેદમાં 0.02 કરશો તો 100 આવશે। તો અહીંયા મેં સૌથી નાની કિંમત લીધી છે 2। એવી જ રીતે CY અને B નું કેલ્ક્યુલેશન કરે તો CY માં જો पॉइंट पची एक वेरिएबल पॉइंट पची एक वेल्यू है 5 5 0 5 5 5 एनो मतलब एवं कि आ 0.5 वे विभाज्य है जो आप 14.5 ना छेद में 0.5 29 आए बराबर भले डेटा बदे ये कन्वर्ट थाय पूर्णांक में पची 10.5 भाग्या 0.5 આપણે 0.5 એક જ વેલ્યુ કેમ લીધી છે પોઈન્ટ પછી, કારણ કે અહીંયા એક જ વેલ્યુ છે અને 5 અને 0 બંને 5 વડે વિભાજ્ય છે એટલા માટે। અને b બરાબર આમાંથી સૌથી નાની કિંમત લઈશું, સૌથી નાની કિંમત કઈ છે જોઈ લો 10.5, ઓકે તો લઈશું અહીંયા 10.5। તો મિત્રો આની પર આપણે ફોકસ કરવાનું છે। હવે હું કેલ્ક્યુલેશન કરું છું યુ મેથડનું, ધ્યાન આપજો મિત્રો, રેફરન્સ પીબી વિભાગ એફનો દાખલા નંબર 11 મોસ્ટ આઈએમપી દાખલો છે। અહીંયા હું એને પેનથી લખું છું, પરીક્ષામાં પૂછાયેલો દાખલો છે, પણ તમે આને યુવીની મેથડથી ગણી શકો છો, પણ સીએક્સ અને સીવાયનું લોજિક તમારે ક્લિયર કરવું પડશે। અને જો તમે યુવીની મેથડથી નહીં ગણો, સૂત્ર નંબર 2ની રીતે ગણશો તો તમને અહીંયા પોઈન્ટ વેરિએશનમાં તકલીફ પડશે, કારણ કે જો 2.12 × 14.5 તમે કરો છો, સોરી 14.5 × 2.12 તમે કરો છો તો અહીંયા 30.74, તો અહીંયા બધા ડેટા તમારે એ રીતના લખવા પડશે। તો અહીંયા યુનું કેલ્ક્યુલેશન કરતા સમય અહીંયા ધ્યાન આપવાનું છે સી એક્સ અને ઈમાં 2.12 − 2 છેદમાં 0.02 એમ પ્લસમાં લઈશું, એટલે ડેટા તમારા જો સામા ફેરવાઈ ગયા પૂર્ણાંક કિંમતમાં 2.08 − 2 છેદમાં 0.02 થઈ જશે 4। 2.18 હું ડેટાને નાના કરવાનો પ્રયત્ન કરું છું। તમે એવું કહો સર કે તમે સૂત્ર નંબર 3માં એવું બોલ્યા કે આપણે સૂત્ર નંબર 3ની રીત એ ટૂંકી રીતનું સૂત્ર છે, એમાં યુની મદદથી આપણે એક્સ વેરિયેબલના ડેટા નાના કરીએ છીએ, આ તો મોટા થાય છે, પણ મિત્રો તમે ધ્યાન રાખો આ પોઈન્ટ વેલ્યુમાંથી પૂર્ણાંક કિંમતોમાં આવે છે, એટલે કે દશાંશ પૂર્ણાંકમાંથી આશામાં ફેરવાય છે, પૂર્ણાંક કિંમતોમાં ફેરવાય છે, જેનાથી તમારા ગુણાકાર સરવાળા બાદબાકી સરળ થઈ જશે। માઇનસ 2 − 2 છેદમાં 0.02 2.16 − 2 છેદમાં 0.02 2.14 − 2 છેદમાં 0.02 7 2.10 − 2 છેદમાં 0.02 આવશે 5, એનો સરવાળો કરીએ એમાં સી વડે તો આવશે 49, એટલે સિગ્મા યુ બરાબર આપણને મળશે 49। હવે વીનું કેલ્ક્યુલેશન કરીએ મિત્રો, તો વીનું કેલ્ક્યુલેશન કરતા સમયે તમારે ફક્ત વી વાય વેરિયેબલ પર ધ્યાન આપવાનું છે, અને પહેલાં એકવાર જોઈ લો બી બરાબર કેટલા છે 10.5 અને સી વાય છે 0.5, તો અહીંયા લખીશું 14.5 − 10.5 છેદમાં 0.5 આવશે 8। 10.5 − 10.5 છેદમાં 0.5 તો આવશે 0। 20 − 10.5 છેદમાં 0.5 એટલે આવશે 19। 12.5 − 10.5 છેદમાં 0.5 એટલે આવશે 4। 19 − 10.5 છેદમાં 0.5 એટલે આવશે 17। 18.5 − 10.5 છેદમાં 0.5
लावसे 16। 14.5 माइनस 10.5 छेद में 0.5 लावसे 8। 12 माइनस 10.5 छेद में 0.5 लावसे 3। आनो एमआरसी करिए तो आवशे 75, એટલે સિગ્મા V બરાબર આપણને જોવા મળે છે 75। હવે આ બંનેનો ગુણાકાર એટલે 8 6 48, 400 19 ગુણ્યા 9 તો આવે છે 171, 00 10 ગુણ્યા 17 170, 16 × 8 128, 8 7 56 અને 5 3 15 તો આનું પણ એમઆરસી કરી દઈએ ટોટલ એટલે આવે છે 588 સિગ્મા યુવી। હવે મિત્રો યુ સ્ક્વેર તો 6 6 36, 4 4 16, 9 9 81, 0 100 64 49 અને 25। પી સ્ક્વેર 64 0 19 × 19 નો સ્ક્વેર એટલે 361, 4 4 16, 17 × 17 289, 16 × 16 એટલે 256, 88 64 અને 339। હવે મિત્રો સરવાળો કરીએ, અહીંયા 36 + 16 + 81 + 100 + 64 + 2 5 આવશે 371। એ શું મળે છે આપણને સિગ્મા યુ સ્ક્વેર। પછી 64 + 361 + 16 + 289 + 256 + 64 + 9 એટલે આવે છે 1059 સિગ્મા બી સ્ક્વેર। મિત્રો હવે સૂત્ર લખીશું, કેલ્ક્યુલેશન કરીએ। આર બરાબર એન ઇન્ટુ સિગ્મા યુવી માઇનસ સિગ્મા યુ ઇન્ટુ સિગ્મા બી અપોન વર્ગમૂળમાં એન ઇન્ટુ સિગ્મા યુ સ્ક્વેર માઇનસ સિગ્મા યુ નો હોલ સ્ક્વેર ઇન્ટુ વર્ગમૂળમાં એન ઇન્ટુ સિગ્મા બી સ્ક્વેર માઇનસ સિગ્મા બી નો હોલ સ્ક્વેર। એન બરાબર છે મિત્રો કેટલા છે, 1 2 3 4 5 6 7 8, તો અહીંયા લખી દઈએ એન બરાબર 8। 8 × સિગ્મા યુ બી આપણે કેલ્ક્યુલેશન કર્યું છે 588 માઇનસ સિગ્મા યુ ઇન્ટુ સિગ્મા બી 49 × 75 છેદમાં વર્ગમૂળમાં 8 × સિગ્મા યુ સ્ક્વેર 371 અને સિગ્મા યુ નો હોલ સ્ક્વેર એટલે 49 નો સ્ક્વેર। નીચે કેલ્ક્યુલેશન કરીએ છીએ મિત્રો, 8 × સિગ્મા બી સ્ક્વેર 1059 અને સિગ્મા બી નો હોલ સ્ક્વેર એટલે 75 નો સ્ક્વેર। આઠ ગુણ્યા 588 એટલે આવશે 4704। 49 × 75 તો આવશે 3675 ના છેદમાં 8 × 371 2968 માઇનસ 49 × 49 તો આવશે 2401। 8 × 1059 તો આવે છે 8472 માઇનસ
75 ગુણ્યા 75 કરીએ તો 5625 મળે છે આપણે. 4704 માઇનસ 3675 તો આપણને મળશે 1029 ના છેદમાં વર્ગમૂળમાં 2968 માઇનસ 2401 એટલે 567 મળે છે વર્ગમૂળમાં. 8472 માઇનસ 5625 એનો આન્સર આવે છે 2847. તો મિત્રો આગળના સ્ટેપમાં બાજુમાં જોઈએ 1029 ના છેદમાં પહેલા 2847 નું વર્ગમૂળ કાઢીએ તો આ 53.36 અને 567 નું વર્ગમૂળ કાઢી લઈએ તો 23.81. તો આ બંનેનો ગુણાકાર 23.81 ગુણ્યા 53.36 એટલે આવશે 1270.56 અને ઉપર 1029. આનો જવાબ લખીએ 1029 ના છેદમાં 1270.56. તો મિત્રો 0.8099 મિનિંગ થાય છે 0.81. આર બરાબર પણ કેવા પ્લસમાં મળે છે આપણને. આર બરાબર અર્થઘટન લખીએ છીએ આર બરાબર 0.81 મળે છે જે પ્લસ 1ની ખૂબ નજીક હોવાથી એક્સ વેરિયેબલનો એકમ છે વેચાણ અને જાહેરાત ખર્ચ વચ્ચે વધુ ગાઢ ધન સહસંબંધ જોવા મળે છે. તો મિત્રો આ અહીંયા આપણા કાલ્પી અર્સનના 5 માર્ક્સના દાખલા પૂર્ણ થાય છે. હવે આપણે કાલ પિયર્સનમાં વિભાગ સીમાં જે 2 માર્કના અને વિભાગ ડીમાં 3 માર્કના જે દાખલા પૂછાય છે એ આપણે આગળ સેશન નંબર 5માં જોઈશું. તો મિત્રો અહીંયા કાલ પિયર્સનના 5 માર્ક્સના વિભાગ એફમાં પૂછાતા દાખલા પૂર્ણ થાય છે. ટોટલ આપણે 10 દાખલા ગણ્યા છે અલગ અલગ મેથડથી. તો મિત્રો આના આધારે જે પ્રેક્ટિસ બુકમાં અને ટેક્સ્ટ બુકમાં જે પણ કંઈક હોમવર્ક આપીશ એ તમારે 2-3 દિવસની અંદર પૂર્ણ કરવાનું રહેશે. કારણ કે ટૂંકા દાખલા કાલ પિયર્સનની રીતના જે ટૂંકા દાખલા છે એ આપણે સેશન નંબર 5ના લેક્ચરમાં જોઈશું. થેન્ક યુ સો મચ મિત્રો.